શિવરાત્રી આવશે ને એટલે ઘરે ઘરે નીત નવી ફરાળી વાનગીઓનો ખજાનો ખુલી જશે. ભગવાન શિવની આરાધના અને નવી નવી ફરાળી વાનગીઓ સાથે લોકો શિવરાત્રી ધૂમધામથી મનાવશે. તો આજે હું તમારા માટે મસ્ત મજાની ફરાળી ભાખરીની રેસીપી લાવી છું. આપણે ગુજરાતીઓની ભાખરી તો ઓલ ટાઈમ ફેવરિટ આઈટમ છે. તો ફરાળના દિવસે પણ ભાખરી મળી જાય તો કેવી મજા પડે. માર્કેટમાં ફરાળી ભાખરી ખૂબ જ સરસ મળતી હોય છે. તો ચાલો આજે એકદમ માર્કેટ સ્ટાઇલ પરફેક્ટ માપ સાથે અને એકવાર બનાવ્યા પછી મહિનાઓ સુધી ખાઈ શકો એવી ક્રિસ્પી ફરાળી ભાખરી બનાવીએ. આ ભાખરી ચા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. આ ફરાળી ભાખરી છે એટલે નાની નાની ટિપ્સ શેર કરી છે, એટલે એક પણ સેકન્ડ સ્કીપ કર્યા વગર અંત સુધી વિડીયો જરૂરથી જોજો. તો ચાલો ફરાળી ભાખરી બનાવી લઈએ. તો એક બાઉલમાં અડધો કપ જેવો રાજગરાનો લોટ લેવાનો છે. આ ભાખરીમાં રાજગરાનો લોટ 50% વાપરવાનો છે અને બાકીના 50%માં આપણે શિંગોડાનો લોટ અને સાબુદાણાનો લોટ વાપરીશું. શિંગોડાનો લોટ માર્કેટમાં તૈયાર મળે છે, એટલે એના પેકેટમાંથી 1/4 કપ જેવો લોટ લેવાનો છે અને રાજગરાના લોટ સાથે ઉમેરી દેવાનો છે. હવે આટલી જ ક્વોન્ટિટીમાં સાબુદાણા લેવાના છે. તો 1/4 કપ સાબુદાણાને મિક્સરમાં આપણે દળી લઈશું, જેથી એકદમ ઝીણો લોટ તૈયાર થઈ જાય. તો અહીં ભાખરીમાં આપણે 3 લોટ ભેગા કરીને મેઝરિંગ કપ પ્રમાણે 1 કપ લોટ લીધો છે. હવે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન જેવું ખમણેલું આદું અને 1 ટીસ્પૂન જેવા ઝીણા સમારેલા મરચાંને પણ ઉમેરી દેવાના છે. આદુ મરચાંનો ટેસ્ટ આ ભાખરીમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે એ તો ખાસ ઉમેરવા. હવે તમે જ્યારે કોઈ પણ ડ્રાય ભાખરી બનાવો છો ને, તો એમાં તેલની માત્રા સારી એવી લેવાની છે. જેટલો લોટ હોય એના 25થી 30% જેવું તેલ લેવાનું. એટલે હું અહીં 5 ટેબલસ્પૂન જેવું તેલ ઉમેરી રહી છું, કારણ કે આ ભાખરી છે એ ડ્રાય કરવાની છે. એટલે લોટ બાંધવામાં પાણીનો ઓછો ઉપયોગ કરીશું, જેથી શેકતી વખતે તરત જ મોઇસ્ચર ઉડી જાય અને એકદમ ડ્રાય બની જવાથી મહિના સુધી ખાઈ શકાય છે. તો અહીં આપણે 5 ટેબલસ્પૂન જેવું તેલ ઉમેરી દીધું છે અને હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બજારમાં જે ભાખરી મળે છે એમાં પણ આટલું જ તેલ હોય છે. જો તેલમાં કચાશ કરશો ને તો ભાખરી બિલકુલ સારી નહીં બને. યોગ્ય માત્રામાં તેલ ઉમેરેલું હશે ને તો જ ભાખરી એકદમ ક્રિસ્પી અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી થશે અને મહિના દિવસ સુધી એવી ને એવી રહેશે. હવે બીજા મસાલામાં 1/2 ટીસ્પૂન જેવું અધકચરું વાટેલું જીરું ઉમેરીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેવા અધકચરા વાટેલા મરી ઉમેરીશું. અહીં મરી નાખવાથી ભાખરી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીં તમે ફરાળમાં જો લાલ મરચું ખાતા હોય ને તો 1/2 ટીસ્પૂન જેવું પણ ઉમેરી શકો છો. ન ખાતા હોય તો સ્કીપ કરવું. સાથે હવે 1 ટીસ્પૂન જેવી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેવા તલ ઉમેરવાથી પણ ભાખરી ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે હવે 2 મોટી ચમચી ઝીણી સમારેલી કોથમરી ઉમેરી દઈશું, તેથી ભાખરીમાં એકદમ સરસ સુગંધ આવે. બહુ વધારે નથી ઉમેરવાની, માત્ર 2 ચમચી જેવી જ ઉમેરશું. આ ભાખરીમાં આપણે 1 ટીસ્પૂન જેવી દળેલી ખાંડ ઉમેરી હતી, તો એની સામે આપણે 1 ટેબલસ્પૂન જેવો લીંબુનો રસ ઉમેરી દેવાનો છે, જેથી ખટાશ ગળાશની લાઇટ ફ્લેવર પણ આવે અને ખૂબ જ સરસ લાગે. હવે આ ભાખરીમાં બધા મસાલા થઈ ગયા છે, બીજા કોઈ મસાલા એડ નથી કરવાના. તો આપણે બધું મિક્સ કરી લેવાનું છે. લોટ બાંધીએ એ પહેલાં જ આપણે લીંબુનો રસ ઉમેરી દીધો છે, એટલે હવે પાણીની ખૂબ જ ઓછી જરૂર પડશે. અહીં આપણે 1 ચમચી જેવો લીંબુનો રસ ઉમેર્યો છે ને, એટલે સૌથી પહેલાં તો લોટને બધું મિક્સ કરી લઈએ, એટલે ખબર પડે કે હવે કેટલું પાણી ઉમેરવાનું છે. લોટ કઠણ જ બાંધવાનો છે, એટલે બને એટલી પાણીની ઓછી જરૂર પડશે. તો અહીં હવે બધું મિક્સ થઈ ગયું છે. તો આપણે 1/4 કપ જેવું પાણી લીધું છે. તો માત્ર 1 ચમચી જેવું જ પાણી હાથમાં લઈ અને લોટમાં મિક્સ કરીશું. ધીરે ધીરે જ પાણી ઉમેરવાનું છે. બધું એકી સાથે પાણી ઉમેરવાની ભૂલ ક્યારેય ન કરતા. જો લોટ સોફ્ટ થઈ ગયો ને તો ભાખરી બનશે જ નહીં, તૂટતી જ જશે. એટલે લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ફરી 2 ચમચી જેવું પાણી હાથમાં લઈ આપણે લોટમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. રાજગરાના લોટ સાથે સાબુદાણાનો લોટ પણ ઉમેર્યો હોવાથી એમાં સ્ટાર્ચ હોય છે, એટલે જેમ લોટને મસળશું ને એમ બાઇન્ડિંગ આવતું જશે અને ભેગો થતો જશે. હવે ઘણો ખરો લોટ ભેગો થઈ ગયો છે, તો હવે જ પાણી ઉમેરવામાં ધ્યાન રાખવાનું છે. તો માત્ર અડધી ચમચી જ ઉમેરીને આપણે ચેક કરી લેવાનો કે લોટ ભેગો થાય છે કે નહીં. તો જુઓ, હજી લોટ છૂટો પડતો જાય છે, ભેગો નથી થતો. તો ફરી અડધી ચમચી જેવું પાણી ઉમેરીશું અને છાંટી લઈશું. હવે જો લોટ ભેગો થઈ જાય તો આપણે સમજવાનું કે પાણી પ્રોપર માત્રામાં છે. તો તમે અહીં જોઈ શકો છો, લોટ સારી રીતે ભેગો થવા લાગ્યો છે, છૂટો નથી થઈ જતો. તો બસ હવે પાણી ઉમેરવાની જરૂર નથી. તો અહીં કઠણ લોટ બંધાઈ ગયો છે.
તો લોટ બાંધવામાં 1/4 કપમાં આટલું જ પાણી જોયું છે. હવે આપણે આ લોટમાંથી એક સરખા લુવા બનાવી લેવાના છે. લુવા બનાવતી વખતે લોટ થોડોક તો છૂટો પડશે જ, તો પણ આપણે એને હાથથી મસળતા જવાનું છે અને એને ભેગો કરતા જવાનું છે. તો હવે એક સરખા લુવા બનાવી લેવાના છે. એને હાથમાં ગોળ ગોળ ફેરવી એને ચપટા વાળી લેવાના છે. તો જુઓ, અહીં આપણે આવા જ એક સરખા લુવા બનાવી લેવાના છે, જેમાંથી એક જ સરખી ભાખરી તૈયાર થાય. હવે એક સરખા લુવા તૈયાર થઈ ગયા છે, તો ભાખરી બનાવવાનું શરૂ કરીએ. તો મારી પાસે આ પાપડ પ્રેસ કરવાનું સાધન છે, તો આમાં જ હું ભાખરી બનાવી લઈશ, કારણ કે ભાખરીને આપણે વણી નહીં શકીએ, વણતા વણતા જ તૂટતી જશે. તો એવું ન થાય એના માટે આપણે આ પાપડ બનાવવાના મશીનમાં જ બનાવીશું. હવે 2 પ્લાસ્ટિક પેપર લેવાના છે. આ પેપર ઉપર આપણે સામસામી બાજુએ તેલ લગાવી લેવાનું છે, એટલે ભાખરી ચીપકી ન જાય. હવે એક લુવો લેવાનો છે, એને એકદમ સારી રીતે મસળી દબાવીને આપણે પેપર ઉપર મૂકી દઈશું. હવે આની ઉપર આપણે તલ સ્પ્રિંકલ કરીશું, એટલે ભાખરી દેખાવમાં ખૂબ જ સરસ લાગે. તો તલ પણ સ્પ્રિંકલ કરી લીધા છે અને એની ઉપર આપણે પાછું પ્લાસ્ટિક પેપર ગોઠવી દઈશું અને હળવેથી પ્રેસ કરીશું. બહુ જ પ્રેસ નથી કરવાનું, કારણ કે ભાખરીની આપણે 2.5 થી 3 mm જેવી થિકનેસ રાખવાની છે. અહીં મશીન છે એ જોર લગાવીને પ્રેસ નથી કરવાનું, નહીતર ભાખરીનો પાપડ થઈ જશે. તો માત્ર હવે થોડું જ પ્રેસ કરવાનું છે અને ભાખરી જુઓ કેટલી સરસ બની ગઈ છે. અહીં બહુ જાડી પણ નથી અને બહુ પાતળી પણ નથી. બસ આવી જ આપણે બધી ભાખરી તૈયાર કરી લેવાની છે, જેથી એકદમ ક્રિસ્પી બને, આમાં બિલકુલ મોઇસ્ચર નહીં રહે. તો હવે આવી જ રીતે બીજું લુવું લેવાનું છે, એની ઉપર તલ પણ સ્પ્રિંકલ કરી દઈશું અને ઉપર પ્લાસ્ટિક શીટ ગોઠવી લઈને આપણે થોડું પ્રેસ કરી લઈશું. જો કિનારીઓ જાડી લાગે તો સાઈડ ચેન્જ કરી લેવી અને થોડું પ્રેસ કરી લઈએ એટલે બધી બાજુથી ભાખરી એકદમ ફ્લેટ બની જશે. તો બસ આવી જ રીતે આપણે બધી ભાખરીને તૈયાર કરી લેવાની છે. પાપડના મશીનમાં ભાખરી બનાવતા એકદમ માર્કેટ જેવી થશે. 2.5 થી 3 mmની જાડાઈ સાથે આ ભાખરી એક જ સરખી બનીને તૈયાર થશે. ક્યાંયથી કિનારીઓ જાડી અને પાતળી નહીં રહે, બધી બાજુથી એક જ સરખી ફ્લેટ થશે. અહીં હું તમને વણીને દેખાડું છું. તો જુઓ, આપણે વેલણ જ્યારે મારીએ છીએ ત્યાં જ ભાખરી તૂટવા લાગશે, વણી જ નહીં શકાય. તો આ ભાખરી તમારે ફરજિયાત પાપડના મશીનમાં જ પ્રેસ કરવી પડશે. જો પાપડનું મશીન ના હોય ને તો કોઈ વજનદાર વસ્તુથી તમે પ્રેસ કરી શકો છો. દાખલા તરીકે આપણા ઘરમાં ખાંડણી હોય અથવા તો કોઈ વજનદાર ડબ્બો હોય, એનાથી તમે દબાવી દોશો તો ભાખરી એકદમ ફ્લેટ બની જશે. તો હવે આપણે આવી જ રીતે બધી ભાખરી તૈયાર કરી લેવાની છે. તો હવે શરૂઆત કરીશું શેકવાની. આ ભાખરીને શેકવા માટે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. તો તવીને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધી છે અને 5 ચમચી જેવું તેલ ઉમેરી દીધું છે. લોટમાં આપણે પૂરતું તેલ ઉમેર્યું છે ને, એટલે શેકવામાં બહુ તેલ નહીં જોઈએ. તો એકદમ હળવે હાથેથી બધી ભાખરીને તવી ઉપર ગોઠવી દેવાની છે. ખૂબ જ ધ્યાન રાખીને ગોઠવવાની છે. આ ભાખરીને શેકાતા 7 થી 8 મિનિટનો ટાઈમ લાગશે. હવે 1 થી 1.5 મિનિટ પછી આપણે ભાખરીની સાઈડ ચેન્જ કરી લઈશું, એટલે થોડી ઘણી ચડી ગઈ હોય. ભાખરી તવી ઉપર મૂકીને તરત જ આપણે સાઈડ ચેન્જ કરશું ને તો ભાખરી તૂટવાની શક્યતા વધી જાય છે. એટલે તવી ઉપર થોડી ગરમ થઈ જાય, એક સાઈડ થોડી ચડી જાય પછી જ સાઈડ ચેન્જ કરવી. આ ભાખરીને શેકવા માટે આપણે લાકડાના દટ્ટાનો ઉપયોગ કરીશું. લાકડાના દટ્ટાથી ભાખરીને પ્રેસ કરતા જઈશું અને ફેરવતા જઈશું. ભાખરીમાં સારી રીતે મૂણ ઉમેરેલું હોવાથી આપણે વધારે તેલની જરૂર નહીં પડે. એના તેલમાં ભાખરી એકદમ સારી રીતે શેકાઈ જશે અને ગોલ્ડન બ્રાઉન થતી જશે. તો આપણે દટ્ટાથી પ્રેસ કરતા જવાનું છે અને સાઈડ ચેન્જ કરતા જવાનું છે. તો જુઓ, ધીમે ધીમે શેકાતા ભાખરીમાંથી બધું મોઇસ્ચર ઉડી ગયું છે અને ક્રિસ્પી ગોલ્ડન બની ગઈ છે. તો હવે આ બધી ભાખરીને આપણે એક ડીશમાં લઈ લેવાની છે. આ બધી ભાખરી આપણે લો ફ્લેમ ઉપર જ કરવાની છે, હાઈ ફ્લેમ કરવાની જ નથી. તો હવે બધી ભાખરીને આવી રીતે શેકી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ ફરાળી ભાખરીમાં લોટ કેવી રીતે બાંધવો, કેવી રીતે વણવાની છે અને શેકતી વખતે શું શું ધ્યાન રાખવું, એ બધી ટિપ્સ શેર કરી છે. ખાસ કરીને ભાખરીની થિકનેસ 2.5 થી 3 mm જેટલી જ રાખવી, જેથી એમાંથી બધું મોઇસ્ચર ઉડી જાય અને ક્રિસ્પી બની જાય. તો જો આ બધી બાબતોનું ધ્યાન રાખશો ને તો માર્કેટ જેવી જ ભાખરી ઘરે તૈયાર થશે. કારણ કે માર્કેટમાં મળતી ભાખરી ખૂબ જ મોંઘી મળતી હોય છે. તો જો ઘરે તૈયાર કરવામાં આવે ને તો ઓછા ખર્ચે જાજી તૈયાર થાય છે. આ ભાખરી મહિના દિવસ સુધી આવીને આવી રહે છે. તમારે કોઈને બહારગામ મોકલવી હોય તો પણ તમે મોકલી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી?
તમે પણ આવી રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. તો હવે ફરાળી ભાખરી તૈયાર છે. 1 કપ લોટમાંથી 15 ભાખરી બની છે. જ્યારે નાની મોટી ભૂખ લાગે ને ત્યારે આ 2 કે 3 ભાખરી ખાઈ લો અને સાથે ચા પી લો ને એટલે બીજી કોઈ વસ્તુની જરૂર ના પડે. તો ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.